આદિવાસી સમાજના સીએમ બનવાથી સમાજના પ્રશ્ન હલ થતા નથી તેમ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. બીટીપીના છોટુ વસાવાના નિવેદન સામે સાંસદ મનસુખ વસાવાએ વળતો જવાબ આપ્યો હતો અને આદિવાસી સંગઠન નથી છિન્ન ભિન્ન છે, અંદર અંદર એકબીજાને નીચા પાડવામાં બધી તાકાત લગાવી રહ્યા હોવાનો અફસોસ પણ વ્યક્ત કર્યો હતો. ગુજરાતમાં આદિવાસી સમાજના વ્યક્તિત્વ જ ગુજરાતનો મુખ્યમંત્રી બનવા જોઈએ. બીટીપી પ્રમુખ છોટુ વસાવાના આ નિવેદન સામે સાંસદ મનસુખ વસાવાએ ટકોર કરી પોતાની પ્રતિક્રિયા આપી છે કે આદિવાસીઓના મુખ્યમંત્રી કે રાજ્યપાલ બનાવી દેવાથી આદિવાસીના પ્રશ્નોનો નિકાલ આવવાનો નથી એમ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. તેમણે આદિવાસીઓ સંગઠિત નથી, છિન્ન ભિન્ન છે, અંદરો અંદર એકબીજાને નીચા પાડવામાં બધી તાકાત લગાડી રહ્યા હોવાનો અફસોસ પણ વ્યક્ત કર્યો હતો. તાજેતરમાં 6 જુલાઈના રોજ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના પ્રમુખ છોટુભાઈ વસાવા, ધારાસભ્ય મહેશ વસાવા, કોંગ્રેસ અગ્રણી ડૉક્ટર અનિલભાઈ જોશિયારા, ધારાસભ્ય આનંદભાઈ પટેલ, પૂર્વ સાંસદ પ્રતિભાબેન ટાવડિયાર વગેરે આગેવાનોની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ગાંધીનગર ખાતે બેઠક મળી હતી. તેમાં આગામી વર્ષ 2022માં ગુજરાતમાં આદિવાસી સમાજનો વ્યક્તિ જ ગુજરાતનો મુખ્યમંત્રી બનવો જોઈએ તે બાબતે ચર્ચા થઈ હતી. આ બાબતે સાંસદ મનસુખ વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે તેઓના આ વિચાર સાથે હું સહમત છું, પરંતુ તેઓનું હું જણાવવા માંગુ છું કે આદિવાસી સમાજનો વ્યક્તિ મુખ્યમંત્રી કે પછી સ્પીકર કે પછી રાજ્યપાલ કે પછી ટ્રાઇબલ આયોગના ડાયરેક્ટર બની જવાથી આદિવાસી સમાજની જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, તેનો ઉકેલ આવી જશે તેવું માની લેવું જરૂરી નથી. આદિવાસી સમાજના ઝડપી વિકાસ માટે તથા વિવિધ સમસ્યાઓના ઉકેલ માટે પણ ગુજરાતના આદિવાસીઓએ એક વિચાર એક ધ્યેય સાથે સંગઠિત થઈ એક મંચ પર આવવું પડે, પક્ષાપક્ષીથી ઉપર ઉઠી એક થઈ સરકારમાં યોગ્ય રજૂઆત કરવી જોઈએ. થોડા દિવસો પહેલાં ગાંધીનગરમાં રબારી, ભરવાડ, ચારણ અને અન્ય બિન આદિવાસી સમાજે આદિવાસીઓના નામના ખોટા પ્રમાણપત્રો મેળવી હજારોની સંખ્યામાં સરકારી નોકરીઓ કરે છે તથા વિવિધ લાભો ખોટી રીતે મેળવે છે. તેના માટે ગુજરાત સરકારે કાયદો બનાવ્યો છે અને ખોટા પ્રમાણપત્રો રદ કરવાની કમિટી પણ બનાવી છે, પરંતુ આ કાર્ય ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને તેમાં કેટલાક સાચા આદિવાસીઓને હેરાન થવું પડી રહ્યું છે. તેના ઝડપી અમલ માટે તથા આદિવાસીઓના હક માટે ગુજરાત રાજ્યના આદિજાતિ કલ્યાણ મંત્રી ગણપતભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સચિવાલયમાં એક કમિટીમાં મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં ધારાસભ્યો, સાંસદો, આદિવાસી સમાજના આગેવાનો મિટિંગમાં હાજર આપી હતી, પરંતુ મિટિંગમાં ગણ્યા ગાંઠ્યા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા અને જે અપેક્ષિત હતા તેઓએ પણ આરબીસીના મુખ્ય મુદ્દાઓ સાઇડમાં મૂકીને પોતપોતાના તાલુકા તથા જિલ્લાના પ્રશ્નોની ચર્ચા કરવા લાગ્યા હતા. મુખ્ય પ્રશ્ન અને સાઇડમાં મૂકી દીધો હતો ત્યારે મારે તકોર કરવી પડે છે કે બધા જ મુદ્દાઓ તમારા સાચા છે, પરંતુ મુખ્ય આરબીસી મુદ્દાઓની ચર્ચા આપને કરવી જોઈએ, તે થતી નથી. આમ ખરેખર આદિવાસી સંગઠિત નથી, છિન્નભિન્ન છે, અંદરો અંદર એકબીજાને નીચા પાડવામાં બધી તાકાત લગાવી રહ્યા છે. ખરેખર તો આદિવાસી સમાજે આવનાર દિવસોમાં આરબીસીના મુદ્દાઓ, આદિવાસી ખેડૂતોને સિંચાઈની સુવિધા માટે, આદિવાસી યુવાનોને રોજગાર, ધંધા તથા નોકરી સરળતાથી મળી રહે તથા ગુજરાત સરકારની ગુજરાત પેટર્ન વન બંધુ કલ્યાણ યોજનાના DSFમાં કરોડો રૂપિયા ખોટી રીતે NGO વાપરી નાખે છે, આદિવાસીઓના યોગ્ય વિકાસમાં નથી વપરાતા. સાચા અર્થમાં આદિવાસીઓના વિકાસ માટે આ સરકાર કરોડો રૂપિયા આપે છે. તેના માટે સાથે બેસીને ચર્ચા વિચારણા કરવી જોઈએ અને આદિવાસીઓના પ્રશ્ન ઉકેલવાની દિશામાં દરેકે દરેક માનસિકતા કેળવવી જોઈએ અને ફક્ત કોઈ આદિવાસીઓના મુખ્યમંત્રી કે રાજ્યપાલ બનાવી દેવાથી આદિવાસીઓના પ્રશ્નનો ઉકેલ આવવાનો નથી તેમ સવાલ ઉઠાવ્યા હતા. ગાંધીનગર ખાતે BTP પાર્ટીના અગ્રણી છોટુભાઈ વસાવા, મહેશભાઈ વસાવા, કોંગ્રેસના અગ્રણી ધારાસભ્ય ડૉક્ટર અનિલભાઈ જોસરિયા, પ્રભાબેન તાવ્યાડ વગેરે લોકોએ સર્કિટ હાઉસમાં એક બેઠક કરી અને આ બેઠકમાં એવો નિર્ણય લીધો કે આગામી 2022ના ગુજરાતના મુખ્યમંત્રી આદિવાસી હોવા જોઈએ. તેઓના વાત સાથે હું સહમત છું, પણ ફક્ત આદિવાસી મુખ્યમંત્રી બનાવી દેવાથી આદિવાસીઓના પ્રશ્નો ગુજરાતના ઉકેલવાના નથી. એના માટે એક માનસિકતા પણ હોવી જોઈએ, પદ મળ્યા પછી એવા પ્રશ્નો ઉકેલવાની માનસિકતા પણ હોવી જોઈએ. ગુજરાતમાં દેશમાં રાજ્યપાલથી માંડીને સેન્ટ્રલ લેવલ સુધી ઘણા બધા ભૂતકાળની અંદર અનેક પદો આદિવાસીને મળ્યા છે, પણ જે આદિવાસીઓના જે પ્રાણ પ્રશ્નો છે એ ઉકેલવાની દિશામાં કોઈએ પહેલ કરી નથી. આજે ગીર બરડા આલેચના પ્રશ્ન, આજે સરકારે કાયદો બનાવ્યો છતાં પણ પ્રશ્ન ઊભો છે, એ ઉપરાંત કેવડિયાના પ્રશ્ન, આદિવાસી વિસ્તારની અંદર સિંચાઈના પ્રશ્નો, આવા ઘણા બધા પેન્ડિંગ પ્રશ્નો છે જે આદિવાસીઓના પ્રાણ પ્રશ્નો, એ મુખ્યમંત્રી બનાવી દેવાથી એનો કોઈ ફરક નથી પડતો. પરંતુ આદિવાસી કોઈ પણ અથવા કોઈ પણ સમાજનો નેતા એના પદ પર હોય તો સમાજના જે એવા પ્રાણ પ્રશ્નો હોય, સમાજના વિકાસના સાથે જોડાયેલા એવા અગત્યના પ્રશ્નો, એના તરફ ધ્યાન આપવું જોઈએ.